જગત માયા મુક્યા મરી દીવી માયા ખૂટી જાય તું ખૂટતી નહીં મારી માં મેલડી રે મારી કોઠીના કોહાર ભરાય છે ને તો ખૂટી જાય છે પણ કદાચ આજ મારી મેલડીનો કણ દીધેલો જો જુગો જુગ ખૂટવા દઉં અને ભીરો ભંડાર નો રાખી દઉં ને તેની દુનિયાની માલમાં મને કંટાળા વાળી મને મેલડીને મને ખોટા બોલી કહેજો મારી નાયતો મારી અમે તો નાના નાના પહોડા જીલા જીલા પહોડા મળી એક દી તારા ખોલાની મલબા બેહી અને માં બે હાથ જોડી ત્રીજું માથું નમાવી અને તારા જીના જીના બસલાને ખમા કહેજે માં અને જોડી જીના જીના પહોળા કેસર માં તારી યાદમાં મને આવે એ મારા પાપને પાણી પડાવે એ મારી જન્મની જનારી મન યાદ તારી બહુ યાદ આવે તારી યાદ કોઈ મન આવે એ મારા પાપને પાણી પડાવે મન તારી યાદ આવે અય મારી માં મેલી આ તારા બસલાની લાજ રાખજો કે જગતની અંદર કદાચ કોઈ જાગતો મહણિયો આવી અને મને કંટાળા વાળી મેળવીને કદાચ મારી વસ્તી હાથ કરી જાય અને મારી લેવાનું લાયક તો રખોલિયા કરી જાઓ મારી કાળીવાળી સમાજ તો રખોપા કરી જાઓ પણ કદાચ કોઈ વેળાનો મારો દુખ્યું ઝાડું અહીં આવી આહોડું પાડી જાય અને એનો આહોડું તો ધરતીમાંથી ઝીલી ન લઉં ને તેથી મને કંટાળો વાળી બેરણીનું ખાધું ખોટું થઈ જાય બાપ બાપ માઈ તો માં બીજા વગડાના વાત એક આપણી જનતા અને એક આપણા કરમ ભાગલાની દેવી હોય એના સિવાય દુનિયાની અંદર કોઈ ધણી નો બન્યો હોય ये मीठा मधुर मीठा હાસુ સમજ એક દી આ જીવરાજ ભુવો મારી નોંધાણો અને નાના નાના પહોળા છે ને એને છત્રતીની દીદી મારી માં મેરડી બોલે જા જા મારા વિશ્વાસી કે આવડી આ જગ્યામાં એક નબળો નિહાકો નાય અને એની પેલા તો નો પૂગી જાવ તો દુનિયાની મારી મને કંટાળા વાળી મેરડીને ખોટા બોલી કેતો તો કે એટલો નહીં પણ કોઈ કદાચ ગધરાપો મહાન આવી જાય જાગતો મહાનિયો હોય અને તારો 100 મહિનાનો છોકરો જેવી મહાનની માલમાં ઊભો રહી જાય અને એક સમય જગતી સેવીની માલમાં તો સુધી સાસર નો લેવરાવું ને તેથી મને કંટાળા વાળી મને મેરડીને ખાધું ખોટું થઈ જાય બાપ
મુક્તિ નહીં ભાઈ નીચે બેજો મને તારું સોખડું ગયું અને કદાચ મારું ભાંચેલું જો ભોય પડવા દો તો દુનિયાની મહેલ મને ખોટ લાગી જાય ને બાપ પણ મારી છેતરતી નહીં હો સુખમાં મને સાઈબી એ દુઃખ પડી જાય મોજનો સમય આવે બાપ સુખ હોય ને તારે સાઈબી આવે અને ઘરની મને બધેથી મોટું દવાખાનું આવ્યું હોય દાંતે ફોડવા દાણો ન હોય મરે વિચાર કરજો મરિયા રીજામાં બોલી નહીં બીજી બોલી મનાય નહીં આવા પહોળાને શેતલાય નહીં મન દાદા વાલાના વારની દેવી અને એક દિન સમય જાજા મારા વિશ્વાસી મારા જીવરાજ બુવા તો બેટા આ કદાચ 100 મહિનાનું પહોળું છે ને અને એક સમજો પારકા પાદર ને મકા જો લૂંટાવા દઉં ને મને ખોટ લાગી જાય ને માયા મુજી સનઈ
મારા સંતાનના સાયા આજ જામાં પ્રાગવડનો સાયો બનાવી અને દુનિયાની મલવા કદાચ મારા હંસલાને જો ઉડણ થવા દઉં તો મને કંટાળા વાળી મેલડીને મને ફોટ લાગી જાય બાપ. સુખિયા વાળી વાવી હા ભાઈ હા. આ તો નબળું પાણી છે, દુબળું ભાગલો છે. અટણે અમને તારો ભોજનનો સમય આવ્યો અને તેથી જીવરાજ ભો એની વસ્તી એમ છે કે માં અમે તો કાસલીની માલપા કણક લાવી, ઘરની માલપા હોય ન હોય માગી બીજી અને મુઠ્ઠી કણુકો આપે મારા બાપ વાલીની દેવી. મારો રાખ ના કણુકો યે મારો રાખ ના કણુકો રી રી મારી મારો રાખ નો કણુકો ખાઈ અને અમીનો ઓટકાર લઈને આવી જામાં મારી નાયક તારી વસ્તુને ખમા થઈ ગયો હો. રવા દિયો મારી નાત મન ટપોરા માર સસઈ એક દી મને ટપોરેલી નાગડીને મને ટપોરો ન મરાય અને જગતની મારી પાસે જાગતો મહાણતો હોય અને કોઈ વાગો બને કોઈ વાદીડો બની જાય મારી વસ્તી માથે અને મેલી વેદાના કામ ના કરજો નવ પટાળી નાગણી થઈને ઊભી ન થઈ જાવ ને તેથી મને કંટાળા વાળી મને મેરડીને ખોટા બોલી કહેજો બાપ.
જાઓ જાઓ મારે આ તો 52 વીઘાનો બગીચો અને જીવરાજ ભુવો એમ કે છે મારા નાના નાના પહોળા હે ખોડલા ઢાકેને બસલાની ધ્યાન કોણ રાખે અને તેની દુનિયાની મહેલમાં મારા બાપ વાળ બાપાની દેવી બોલે જા જા મારા વિશ્વાસી તમારું ભાચેલું ભોય ભરવા દઉં અને તારી વસ્તી માટે કોઈ કાળી આંખ કરી જોવે અને એને આંખીનો લોસરનો કેસી લઉં ને ત્યારે મને કંટાળા વાળી મેળવ્યું ખાધું ખોટું થાય ને બેટા